રાજા યજમાનને સામે પાર પકડી ઉમરકોટની વન પર છોટા રાજા ખાસ કરે છે જ્યાં તમે અવતાર ધારણ કરશો તમારા શ્રીની વન પર કોટ મેકી કારણ કે કોઈ રાજમાં તમારું શ્રીકો નહીં છેલે અને જેની પોકરા ઘરની બાર પર મારી 21 વર્ષની ઉંમર થશે એવું તમારા લીલોડા શ્રીકો જોઈ હા બરાબર આવો જો કઈ સોના
ભગત કહેવાય અને આ ઝારીના ઘા માર્યા છે રુધિરની ધાર વસી રહી છે તો એને ભગત ન કહેવાય કારણ કે ઈ દેવનો દુશ્મન છે તમારા શરણોમાં સોંપી દે ના મોટા ભાઈ એ દેવનો દુશ્મન નથી પણ મારો પણ ભગત છે તમારો પણ ભગત જ છે ભાઈ. અરે કનૈયા જો તું નહીં માને તો પણ તારે મારો માર સારો અરે મોટા ભાઈ ભક્ત માટે અનેક માર્ગ સહન કર્યા છે અને હજી પણ માર્ગ સહન કરવા તૈયાર છું મોટા ભાઈ. હે ઢીક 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 વીરા દીકરે કરું યાદ હરિયાણા રે વાદળને રે કરું હે મામા લાદે તારો મોથલ લાદે ઈ લાદે તારો તારી ભાઈ માતાના લાજ મારા પિતાના લાજે એનો લાજ મારો હજારી ભાઈ. હે ઢીક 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 વીરા દીકરે કરું યાદ હરિયાણા રે વાદળને રે કરું હે ગોકુળ લાદે તારો મથુરા લાદે ઈ લાદે તારો તારી ભાઈ તુનો લાજ મારું મથુરાનો લાગે એનો લાજ મારો હજારી ભાઈ. હે ઢીક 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 વીરા દીકરે કરું યાદ હરિયાણા રે વાદળને રે કરું હે રાધા લાદે તારી ગોપી લાદે ઈ લાદે તારો તારી ભાઈ ધાનો લાજ મારી ગોપીનો લાગે એનો લાજ મારો હજારી અરે કન્યા હજી તને કહું છું કે જેઓનો દુશ્મન છે તમારા શરણોમાં સોંપી દે અરે મોટા ભાઈ દેવનો દુશ્મન નથી મારો પણ ભગત છે તમારો પણ ભગત જ કહેવાય. અરે કન્યા તે અહીંયા હળ કરીને હળમાં તાકાત જોઈ નથી અરે મોટા ભાઈ જે હોય તે તમે તમારા હળની તાકાત બતાવો છો આજ તમે અજમાવી શકો છો. હા તો તું જોઈ લે કન્યા હવે હે બળદેવ બોલિયા હે બળદેવ બળદેવ મારી કહેવાય બળદેવ હજારી કહેવાય આજ હળ રે જોડાવું મારા હાથથી રે આજ આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરું બળદેવ બોલિયો કહેવાય બળદેવ હજારી કહેવાય
લાવેલું ભાત છે એ થોડુંક જમી લો. અરે મોટા ભાઈ હું મારા ભગતને મળીને આવું. અરે હું આ જંગલમાં રખડતો ભગડતો આવું છું અને મજબૂત રોટલો હોય તો મને આપો. અરે સાધુ જે મારી પાસે ડાઢો ઢોકળો હતો તે હું હમણાં ખાઈ ગઈ. અમારી કામણીમાં જોઈ તો જોવો. અરે સાધુ જે મારી કામણીમાં રોટલો હતો તે હું હમણાં ખાઈ ગયો. જોઈ તો જોવો. ભલે સાધુ. હવે દૂધ હોય તો પાવ. હે સાધુ તમે કોઈ ગાંડા કે પાગલ બાવળિયા તો નથી ને. હું મારા આટલા વર્ષ બકરા સારું છું. મારું બકરું એકે દૂધનું ઊંધી બધા બકરા મારા ભાગડા છે તો વનવગડામાં હું તમને દૂધ ચાખી લઈ આવું. મને સામી વડલા એટલે રોટલી દેખાય છે એના આસળમાં દૂધ દેખાય છે. હે સાધુ આવી જઈ ન કરો. તમે જે રસ્તે આવ્યા તે રસ્તે પાછા આવી યાર. પણ જોઈ તો જોવો. ભલે સાધુ થોડુંક પણ તમે પણ હે સાધુ ભલો આટલું દૂધ ન પીવો તો તમને અડધી ભાટીના સોગંદ છે. મને પાણી પાવ. હે સાધુ અહીંયા હાથ વર્ષના દુકાળ છે. પાણી પીવા મળતું નથી તો પાણી ક્યાંથી તમને યાદ આવી. મને સામી નદી દેખાય છે એમાં પાણી દેખાય છે. હે સાધુ સવારે ઉમરા બકરા આપી નથી નીકળ્યો તળાવ તો હાવ ખાલી છે. એ તળાવમાં પાણી ક્યાંથી હોય. પણ જોયા હોય તો ખરા. ભલે સાધુ વીરા રે વીરા દેવને રામદેવ મારું નામ છે. અરે સાધુ મને તમારા આટલી સવિસ્તર દર્શન કરાવો. હવળા હવળા. સાધુ અરે ભગતરાજ તમે આ બાજુ પણ નજર કરી જુઓ. ઓહો અજાણ સાધુ કીધું કે જો તારે મારે આટલી સવિસ્તર દર્શન કરવા હોય તો પલ ઘડી અવળું ઘડી ઊભો રહે. લાય અવળું ઘડી ઊભો રહેવાનું છે. અવળું ઘડી જોતો કરી આ સાધુ હોય તો કઈ જવાનો બીકનો મારો ભાગી ગયો છે. પછી સાધુ હોય ભલે ન હોય તો ભલે. ઓહો આ તો મારો દ્વારકાના નાથ. અરે મારા નાથ કેવાના નો કેવાના તમને વેણ કહેવાય હોય તો તમારો ભક્ત જાણી મને માફ કરો. એ ભક્તને તો ભક્તરાજ બાપ જ હોય છે. અરે મારા નાથ આ વડવગડે અમીવાડીને દર્શન લેવાનું કારણ અરે એક મારે